ધરમસિંહ વાય મારા દુખિયાના બાપ જગતમાં સુખમાં સાહેબી સાંભળે અને મિત્રો દુઃખમાં દેવી સાંભળે છે. બાપ સુખમાં સાહેબી સાંભળે અને દુઃખમાં દેવી પણ મારો દુખિયાનો એ ભાગીદાર એ મારી દેવી હારા મોહમ્મદ બને હાજી ગાડીએ હવે બે મજના ભાગલ ગાડીએ કોણ બે મના ધર્મસિંહ દેવી સિવાય મારી માત ગાડી મરીન મુડિયાની મરીન મુડિયા એ મારી એ મુડી એમાં જગતમાં મારી નમુડિયાની મુડી મારું નર્દનિયા માણાનું ધન મારો નરદરિયા બાપ ધર્મસિંહ મારી ખોખરી લાગણી નો કોણ ખોખરી મારો થાક્યાનો એ વિહામો મારો થાક્યાનો બાપ ધર્મનો પથ છે ને બાપ બહુ દોયલો છે અને સાહેબ બધાય દુઃખ ખમાય પણ દેવીનું દુઃખ નો ખમાય વાલા જગતમાં બધું દુઃખ સહન થાય પણ દેવીનું દુઃખ નો સહન થાય કારણ આગળના વખતની માલિબા આપણે કહે કે ભાઈ પેલા ધર્મ વેણે વાતો કરતું હવે ધર્મ વેણે વાતો ન કરે પણ બાપ કરે એવા માણા ક્યાં બાપ એવા માણા જગતમાં રહ્યા નથી કારણ એવા માણસના દુકાળ પડી ગયા કેવા સજ્જન માણસ છે બાપ મારા દાદા ગોપાલ મારા બાપ ગાંગા
મારા દાદા ઉકાર અને મારા દાદા બોલાનો તો मरी मात गावड़ी मरी माँ कतबी बेसरी मन में क्यों बात जेना धर्म माथे विश्वास धर्म माथे भाव पण बाप પહેલાના સમયની માલિપા અમારે एक शेखड़िया कुंड अंदर कृष्ण डोहा पाए देवी गई थी अने बाप एक त्यारे अहिया मंजे विठल दादा ये बात करी एक मारा बाप गोपाल पाए देवी गई थी मधुरी रात થઈ ગઈ पशु पांबर जल से पी गया पण भाई सुख्या ने निंदर आवे पूरा दुखिया माणा ने निंदर नो आवे मित्रों सुखिया ने निंदर जाय पूरा दुखिया माणा ने निंदर बाप धर्म से मरी दुखी मधुरी रात થઈ ગઈ કેસી વર્ષની ડોહલડી બની સાંધેના પતરા જેવા વાળ હાથમાં લાકડીના ટેકે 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 મારા દાદા ગોપાલિયા પાસે આવીને ઉભરી બેટા તું તો શોખ જાગે છે મને કઈ હકની નિંદ્રા આવે કે દીકરા सांभळ मारा बाप बोल मारी बोल तू कौन छो कि हूँ तारी करुणी देवी छो गावड़ी कतड़ी अरे मारे अटाणे तो मारी खबरू लेवा आवी हूँ बात छे काई नहीं बेटा 6 महीना पछी तारी आयुष्य छूटी जाए अमन तारू मोत देखा दीकरा तारी आयुष्य विधाता बेटा छूटी जाए छे अने समय ने बाप उतर दिशाई थी खाली वेल वाघरी बाप कदाच शिकार करवा आवशे अने खांडियो काळो जेनो शिकार करशे अने एनी जाळनी काढशे ने बाप तारे तारू मोत थाय बाप के
બાપ મારી દેવી આવી પણ કેવું કેમ મારા બાપ ગોપાલ આખી મારી પાસે ટાપ ટાપ હોડા પડે ગઢેશી ગેલરી સિંધુડી આજ મારા ગોપલિયા પાય વાત મહિનો 2 મહિના પણ પોતાના ભાઈઓને કીધું નહીં ભાઈઓ મને દગા આવડી મને કતડી સપને આવી મારા મોતની નિશાની મને આપી ગઈ બા મારી દેવીને પૂછવા તો દે 2-3 મહિના થયા તન સફા કરગલ ભેદું મરી કાળનો રાગ કરવા માંડ્યા પોતાનો ભાઈ વલો હતો કે બાપાને ઉભો રાખો મારી દેવી હું કે છે મલા દોહા પહેરી મર્યો યગદી મરી દગાવ યગદી ખમા ખમા મારી વસ્તી ને ખમા મારી નાત ને ખમા મારા ગોપાલિયા મારે કઈ કેવું ને તને જાજી ખમા કે નહીં મળે ગોપાલ તો આસુ માને નહીં પોતાના ભાઈ ઉકલાનો ઉભો રાખ્યો ખોટા બોલીતા ધર્મ સિદ્ધાઈ આજ ગયા બાબો આમ કરતા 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 ઉકા ડોહાને બાપ આવી પણ દેવી હાસી વાત નો માને પણ બાપ જગતમાં ક્યારેક છોકરીએ દેવી આવે હો ભાઈ મારા બાપ ગાંગાની ઉંમર 10-12 વર્ષની મરી નાખ્યો વન વગડામાં લગર વગર લુગડા ઉગાડા પગ મરી દગાવડી મરી હકતડી જા ઢોર સાતા બાપ અન્યા ઉગ્યો હાલ ને મારા ગાંગલા હાલ મારા ગાંગલા મારી જગ્યામાં મારો ગોપાલિયો વાત જોવે મરી નાખ્યો હાલ હાલ બાપ હાલ અને ન્યા ઉગ્યો મરી હકતડી સમ સમ સમરવાળા બેઠા થઈ ગયા અને ધૂણતા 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 ધૂણતા
જગ્યાની માલિકા આવીને ખમકારો કર્યો હો બાપ શું મારા ગોપાલિયા મને કતડીને મને ટપો અમારા એક દી તારી મનની કઈ નો દર તો મને કતડી મને દગાવડીને મને ખોટું લાગી જાય ધર્મશીલા ન બોલે મારા ધર્મશીલા જા તારા એકના જો અનેક ઝૂંપડા ન બનાવી દઉં અને કંકાવટીની જગ્યાની માલિકા તારા બોલા બોલ ન પાડી દઉં તેથી જુગનો જામીન મારા દાદા રામજીડાની દેવી આ ગામનો રખો બની જાય બાપ જા બની જાય બાપ જા પણ મળી જોજે હો આજ અનોધારી વસ્તી છે અરે મુડાઈ વિશ્વાસી પંખીડા છે અને આને તારી સિવાય કોઈ આધાર નથી વાલો ઝાડવું હતું તો વયું ગયું પણ અટાણે નિરાધાર ગરીબ બાપ જેને હાડુની બારીમાં ગરીબી છે જ્યારે રેમુભાઈ હાલી નીકળ્યા ને મારા દાદા રાયસિંહની વસ્તી પણ તે દીના જીણા જીણા બસડા હતા ને આવા મારા વિઠ્ઠલ દાદા જેવા કોઈક જાણવાય છે એને ભલામણ કરતા ગયા છે કે બાપ મારા પંખીડા મારા બાપ કુંદડી ગોણે બસડા તારી પાસે મૂક્યા છે અને તોટાનો જવાબ ન દે કુંદડી ગોણે બસડા તારી પાસે મૂક્યા મારા બાપ તું આ વિશેદા બોલતી કારણ કે મળે એને હાડુની માલમાં ગરીબી છે તને ખબર છે પણ લે અડાણા રેમુડાના બસડા તારી પાસે મૂક્યા છે પણ એને ખોળેથી કહતા કરિશ્મા હો
એને છેતરતી નહીં મારા બાપ ધર્મ શિરાજી આ તારી પેઢીનું પૂર જવા દેતી નહીં મરી ના જગતમાં મારા દાદા ગાંગા બાપા હે વીરું ભીરી ખમા મારા ગોપલિયા તારા મનની માલી પાસે ને તારા સપને આવી હતી ને કે બાપ આજે 6 મહિના વીતી જાય મારા ગોપલિયાનું મોત છે મને દગાવડી મને હકતડીને દેખાય છે પણ મરી ના જ મારા ગોપાલિયાનું પ્રાણ પંખીડું ઉડી જાય દોડી પછીડી ઢાંકી દો આના તનદી સુધી મારા ગોપાલિયાને વિહામો દેજો એની લાશ ઉપાડતા નહીં મારા ગોપાલિયાને વિહામો દેજો પસેડી ઢાકી મરી નજો બાપ પસેડી ઢાકી હાલા રમતીએ કદાક્ષન મારા ગોપાલિયાનું મોડું દૂધરો હજીવન નો કરી દઉં અને તૂટી નાડ્યું નો હતાડું ને તમને હકતડીનું ખાધું હરામ થઈ જાય બાપ હરામ થઈ જાય બાપ હરામ થઈ જાય બાપ મને ક્યાંથી ધર્મની કીધી થાય નહીં થાય નહીં સમય તો કાલી વે ગયા સમય આવીને ભર્યો ધર્મ ના બોલ્યા બોલ પડે ઉત્તર દિશામાંથી મિત્રો કાળિયાનો શિકાર કરી પેલાના સમયની માલિકા મિત્રો જ્યારે માળ મળતો ને એનો હવન દેતા શિકાર કરી માળ મળે ને પેલા હવન દેતા મારી રણની દેવીને પણ બાપ અહીંયા જ્યાં જાણે કાઢવાનો સમય થયો ગોપાલ ડોહાનો પ્રાણ પણ ખીડું ઉઠી ગયું ભાઈ દેવી આવી ઉભી રહી મારા ગોપાલિયા વગર મને મારી જગત ખૂની લાગશે મારા ગોપાલિયા વગર ની મન જગત ખૂની લાગશે મને દગાવલી મને હકત બિને એ મટાણે બાપ નો સાંભળે આવા સોગડીએ માણાને સાંભળે દેવીને નો સાંભળે મારા દાદા રેમુ જેવા છે અટાણે એની વસ્તીને પલે પલે સાંભળે છે પણ દેવીને હોદી સાંભળતો હોય છે મારા બાપ રેમુ જેવો હોય મને એવું મને જાણવું મને મળે નહીં મને વાલું એવું જાણવું મને દગાવડી મને હકત નહીં પણ લને મારે વિઠલિયા આ જગ્યામાં મારો રે મૂડો બનાવી
આજ ખાવા ઉતરી મરી નો શેત્રુ મારા રાજુના ને મખે અમર પિયાલો પી કંકાવટી નિજ જામાં આ લીમડા નો સાયો રાખો પણ વાત તો પણ જોજો મારા રાજુના ને કહી દીજે એક દેવર રે મુળો બની મારા બાપ ધર્મ સેના ધર્મ આપે બાળો બનાવો અરે બાપ મારા વિઠલિયા આ જગ્યાની માલપા જો બોલીને બીજી બોલી પાડવા ઊભી થાવ તો આ ભૂમિનો રખો અને રામજીડાની દેવી મને પૂછે બાપ હો મારી અમર બોલની બાપ કામડે તન કોણ સમજાવે તન કોણ મનાવે બાપ ધર્મસિંહ જેવું તન જાડવું બોલશે નહીં મરી નાચ મળી એના જેવી તો ભગતીઓ નહીં થાય પણ તારી જગ્યામાં મેં તારી પાસે કાંઈ માંગ્યું નથી ખબર છે ને હું માંગ્યું છું કે કંકાવટીની જગ્યામાં મારા બાપ ધર્મસિંહ ના ધર્મે આ પાવો રોપ્યો છે ને પાવો મેલી અને હલાવ બનીશમાં હો પણ તેથી મારા બાપ ધર્મસિંહ ની દેવી એટલું કીધું સાંભળો મારી વસ્તી કે કદાચ કોઈ નબળો બની જાય ને મારી જગ્યામાં એને મારી જગ્યામાં જકારો મારશું કારણ જકારે દેવી વઈ જાશ મગનાદ અને કદાચ ગરીબ હોય અને મને ગરીબીની એક અગરબત્તી આપે અને કદાચ 76 કરોડનો હિસાબ દેતી પાછી પડી જાવ ને તેમને દગાવડીને મને કતડીને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ પણ કોઈ લાગ્યો લાગ માંગે કોઈ ભાગ્યો ભાગ માંગે મરી લાગ્યો કોઈ રવા જાગે આ તરફ પાવા માથે લેલા જમના નામની તોપું માને બાપ કોઈ તજુ ફૂટવા દઉં અને મારા પાવાની એક કાંકરી ખાવા દઉં ને તેમને ધર્મસિંહ વેરાગીની દેવને ખોટ લાગી જાય બાપ જાણે કાઢી અને મિત્રો જે આ પછેડી ઓઢાડી હતી મારા દાદા ગોપાલ ને પ્રસાદ જે પછેડી માલપા ઓઢાડી હતી ને હેઠે મૂકી દીધી બાપ આમ જ ઉઘાડે ને જેમ આપે કેમ જમી ગયા હોય કેમ આપે જમી લીધો જે પ્રસાદ
પણ તોય વસ્તી ઓળખી ની દેવી માન્યા ને તણતી ઉધી મળતું પડ્યો રાખ્યું રે તણતી ઉધી મળતું પડ્યું રાખ્યું અને બાપ જગતની માલિપા ગામની માલિપા પહેલા તો મિત્રો નિયમ એવો હતો કે જ્યાં સુધી ગામમાં મળતું હોય ને ત્યાં સુધી અમુક માણસ પાણી નહોતા પીતા ખાતા નહોતા પણ આ તો ધર્મનો વાત રાખવી છે જેવું કોડો હો બાપ ગામની માલિપા પાહેતા હતા બાપ એને કીધું કે ભાઈ જગતની માલિપા તને તને દીધી મળતું પડે દાદા ગોપાલિયાનું ભાઈ મને મંદગાવડી મને માખતડી પેસડી મને પણ મિત્રો નનામી બાંધી મારા દાદા ગોપાલની અને હાલી નીકળ્યા હો પણ મારા દાદા ગાંગાબા હતા ને એને એટલો વિશ્વાસ હતો કે ભાઈઓ મારી દેવીની વાત છે અડધો ટક બાકી રહ્યો છે ઘડીક ખમી જાવ ને મારી દેવી હકતડી શું કહેવા માંગે છે કાતો મારા બાપ ગોપાલીના નબળા ભાગલે છે તો આવીને ઉભેરી છે તેલનો ત્રીસકો ગોગુરનો ગાંઠિયો દીધો હશે મારા બાપ ગોપાલિયાએ અને મારા બાપ ગોપાલિયાના હેડક્યા મારી દેવી હકતડી હાસા દેખ્યા છે ને આપે આવીને ઉભી રહેશે મારી નાત એમ આત્મો માણાને ન બતાવાય મને વિઠ્ઠલ બુવા વાત કરતા આત્મો તો દેવીને બતાવાય આત્મો દેવીને બતાવાય મને કયો દેવી હાટું તને ખપી ગયો મારા બાપ ધર્મસિંહ દેવી હાટું તને ઉગાડા પગે જગતમાં રખ્યો પણ ગમે એવો તરજા તડકો હમણાં હાજે કીધું એના ગણે એને પગ નથી પડતા એને પગમાં કાંટો નથી લાગતો પણ સૂર ક્યાં છે મારી રગાવડી હામો મારી હકતડી હામો મારા બાપ ધર્મસિંહ દેવી શું કે છે મારી વસતી ને શેતરતી ને આ તારી પેઢીનું મારા બાપ ગાંગલાની દીવી મારી વસતી નો આવડી બની જાય અવગુણિયાના અવગુણ હામું જોઈ પાવો ઝાખો પડવા દીધી બેટા મને ન બોલો ટપો મને મારીશ મને ધર્મસિંહ દેવીના એક દી તું ક્યાંય નો કરી દઉં અને કદાચ મારી વસ્તી માથે કોઈ આંગળી છીંદે અને હવા વેચની નાગણી બની અને જગતની માલપા જો પોસાનો વેરો નો લઈ લઉં ને તેથી બાપ મને ધર્મસિંહની દેવીનો ખોટ લાગી જાય ખોટ લાગી જાય Bye.
ટપો મારે ટપો મારે અને જગતમાં મારી નાચનો જો ટપો હું પડવા દઉં તેથી બાપ મને ધર્મસિંહની ધૂળની ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય નનાવી પાડી આલી બાપ જગતની માલપા મારા દાદા ગાંગા વાહે હાલ્યા જાય છે અને જાપાની ખેલુની માલપા મારા દાદા ગાંગાઈ નામી ઉપાડી છે ખંભે કાંધ દીધો છે અને લઈને હાલી નીકળ્યા જાપાની ખેલુની માલપા મારા બાપ ગોપાલિયાને વિહામો આપ્યો કાંધે નામી લઈ મારા બાપ ગાંગા હાલી નીકળ્યા જાપાની ખેલુની માલપા વિહામો આપ્યો પણ મિત્રો ધર્મને વાત રાખવી છે ને બરોબર જ્યાં વિહામો આપ્યો 4 શોકની માલપા ગામનો માણસ આવી શોકમાં ભાલું ઉતાડી અને ટપોરો માર્યો એટલે તમે કહેતા હતા ને કે મારી દેવી હારા તંદિયા મળદું હજીવન કરશે હારા તંદી પૂરા થયા બાપ કે દેવી ક્યાં ગઈ કા તો તારી દેવી ખોટા બોલી મારા બાપ ગાંગાને કહેશે કા તારી દેવી હકીકતી ખોટા બોલી અને કા તો તમારામાં ભૂલ કેસ બાપ અને જ્યાં આવો ટપોરો માર્યો ને મારો આજ આપાડી બાપ જગદી મારા ગોપાલિયાના ઠાઠડી ના બાંધ તોડું નહીં તો મને ગાંગલાની દેવીને ખોટ લાગી જાય મારા બાપ ગાંગાની દેવીને ખોટ લાગી જાય ભાઈ ઠાઠના બંધ તોડી નો નાખું અને એમ મારી નાય અટણા સોગડીએ કદાચ મારી હકીકતને કોઈ ટપોરો મારે ખાઈને બેઠી છો ને મળી નબળ વસ્તીનો મુઠ્ઠી કણુકો બાપ ખાઈને બેઠી છો અને કદાચ હાડા તંગીરનું મળતું મારી જગ્યામાં લાવે મારા દાદા ધર્મસિંહની જગ્યામાં તો પાટો મારીને બેઠું ન કરું ને તેથી મને હકતડીને ખોટ લાગી જાય ભાઈ ઠાઠડીના બાંધા બંધ તોડ્યા એ મારી દેવી ઠાઠડીના બાંધા બંધ તોડ્યા મારા બાપ ગોપાલિયા પાસે આવીને ઉભી રહી ખમા ખમા મારા ગાંગલા તને મારા ગાંગા તને જાજી ખમા બાપ પણ હામાં મારા દાદા ઉકા ઉભેલા મારા દાદા વલા ઉભેલા આમ જે નજર માંડી
મારા દાદા વલા હની મરીને ત્યો જેવી જેવી કમાયું જેવી જેવી સાકર્યું એવા એવા મસારા બોલ પડ્યું ખમા મારી નાત ને ખમા મારી વસ્તી ને કે જગત ની માલિબા મારા બાપ વલાને કહે છે કે જા મને ઓળખી નહીં ને હકતડે નહીં પણ બાપ આમ જે નજર માંડી મારા દાદા ઉકાવ ભેલા જગત વિમાલ પકાર વગલાને બની ગઈ મારી નાત નજરો માંડી મારા ઉકલા તે જગત ની માલપા ઓળખી નહીં તે સાડિયા કર્યા ને જા હાથ ભાવ ની માલપા જો તને વાંજો નો કાઢું ને તારા ઘરે પુત્ર બનાવતા અને જગત ની માલપા કોઈ એમ કે દઉં ને તો હું દીકરા દઉં જગત ને દેવાય ન દઉં અને હાથ ભાવ તને વાંજો નો રાખો ને તેમને ગાંગલાની દેવીનો ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ નબળવાની નબળ જ હોય લાકડી ઘોણે મારા બાપ ગાંગા પગમાં પડી જાય કે હે મારી દેવી મારા બાપ ગાંગા લાકડી ઘોણે પગમાં પડી જાય રવા દે મારી દેવી રવા દે આવા શબ્દ તને ઘટે નહીં મારી પાવાની દેવી મારી માં ફકત નજર માંડીને અને એટલું કીધું કે જા બાપ તારી 500 પાલ તો વગાડ દઉં પણ જગતની માલપા જ્યાં નજર નાખ એટલે તારા ગામડા નો વહાવી દઉં ને અને તું કહીએ નો કરી દઉં ને તેરી બાપ મને ગોપાલિયાની દેવીનો ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ કારણ કે ભાઈ ધર્મની બંદગી કરીને કોઈ કોઈની કરી કમાણી નથી જાતી ભગતિયું કરે ને સતાય ગમે ત્યાં તમે જો જ્યારે મારા બાપ કોઈએ બહુ ભક્તિ કરી મારી માં હીરુડી મારી માં હીરુડી બાપ 80 વર્ષની ઉંમર થઈ ભીંડી વર્ણના વાળ આવ્યા ભીંડી વર્ણના વાળ આવ્યા મારી નાત્યોની
સમય એવો બન્યો બા મારા દાદા ઉકા પાસે આવીને ભીરી હા ભલે મારે ઉકલા મારે જમવું છે પાડો મને લાવી હું તને કેમ લાવી દઉં એ તો બાર બાર ગૌ માથે માણાને રેવા દેતો નથી પૂરે ગાયે મારે છે અને જે સારણ છે ને એ તો હવા હો માના લઈને ખાઈ ગયો છે ગમે ને આ કોઈક લેવા જાય માનું લઈ લે કે ભાઈ તારાથી છૂટી કેમ હોય ને તારા હારે આવે ને તું લેતો જા કે છે ભેગી સૌ આલને હકતડી નની ભેગી મરીને સોનવી સારણ ન્યા જઈ ઉગો ડોહો છે મારે કે ભાઈ મારી દેવીને જમાડવી છે આ મને દેવીનું જનાવરું દે ને અરે ઉકાડો હવા હો બાના લઈ લીધા છે અને જે તારી દેવીના દાણા જોતો હોય તારે લઈ જવો હોય ને તો હું કહું ને એટલા દીમાં હાકી જાય છે કાંઈ વાંધો ને બા ટાઈમ આપ્યો સો ઘડી આવ્યું પણ એ છોકરીએ આવી કે લે મળી હાથમાં ધૂપાનું હાથમાં ધૂપાનું અરે મારી હક તો દીએ મારા બાપ માંડો છે ને તું આપે દોરી નો લાવું ને તો મને હકદડીઓ ખાધું હરામ થઈ જાય બાપ હરામ થઈ જાય બાપ થઈ જાય બાપ
તો ત્યાં ખબર પડી ગઈ સારણ ને ત્યાં તો જનાવર હાકીને વિયો ગયો ગોડો અને બાપ એ આંબલી ના થડે માનું જનાવરું બાંધી દીધું અને આવી લાગ માંડ્યો હો ભાઈ લાગ માંડ્યો મારી માં લાગ માંડ્યો એવું કાઢો હા તારા ભાગલે તારી દેવી હોય અને આ કુંડાની મહેમાનગતિ કરવી હોય તો હું કોઈ એમ તારી દેવી કરી દે હકતડી નકાર અમારું જનાવરું પાછું લાવી કે છે પણ મારા દાદો ઉકો મારી હકતડી મારી નાચ બાપ તો મારી હકીકતનું જનાવરું છે પણ માંગ હું તો કેસ કે તારા ભાગલે દેવી હોય તો આંબલી છે અને આંબલીનો કોળ છે અને મોરમાંથી દૂધની હરિયું ફૂટે અને આંબલી દૂધે વરસે ને તો તારા ભાગલે દેવી કહું બાપ કે માણસ સાહેબ લેડ્યું થોડ્યું ઘટો ઘટમાં ઘડેલ્યું જેવા જેવા મળે માનવ્યું હેડી હેડી કરી વાંતડ્યું અને કદાચ જો ટપોરે ધર્મ નું આવે અને બાપ એવો ટપોરો લાગી જાય ધર્મ નું આવે વડા વેણ તો મારી હકતડીને સાજે પણ ભલા મને ટપોરો જવાબ ન દઉં ને તેમને હકતડીને મને ગાગા ગોપાલ ને જેવી મને ખોટ લાગી જાય મને ધર્મ લાગી દેવી એમ નહીં કે તાઈ જગતની માલિકા હું કવિ એમ કરી દેતો કે બાપ ગામના જાપાની માલિકા ચાર હાથકડા ખોડી અને કોરી માટલી મૂકી લ્યો ભાઈ મગને સોખા નાખેલા અને બાપ લાગ માંડ્યો કેવો લાગ અને આવી મારી હકતડી હો ભાઈ મને ખબર છે તારા લાગ જોઈ છે અને મારું પારખી લેવા તું આવ્યો છો ને મારી હકતડીનું અને જો લાગ્યાનો લાગ પૂરો પડવા દઉં અને મારી જગ્યાની માલિકા મારું માધ્યમ જવા દઉં ને તેથી બાપ મને ગાંગા ગોપાલ ની દેવીનો ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ છોકરી મારી પાસે હાલ
તારી ભેગી આવું અને વગર બળતણ વગર દેતવાઈએ કોઈ કોરી માટલાની માલ પાસે ઉફાણા ન મરવું ને અને બાપ કીધું તો મારી હકતડીનું ખાધું હરામ થઈ જાય ખાધું હરામ થઈ જાય છોકરી માલમાં જાય કોરી માટલાની માલમાં ઉફાણા મારે કે નહીં આ તો ઉકા ડોહાને કહેશે લગભગ આ તારી દેવી કામ નથી કરતી તારી પાસે મેલી વજા લાગે છે હે તારી પાસે મેલી વજા લાગે છે આવું તારી દેવી કામ ન કરે કે આમલી માંથી કઈ દૂર વરે હે જગતમાં જેટલા વખાણ કરી એટલા ઓછા પડે આ લીમડે જેથી માટલી ટીંગાડી હતી અને મારા બાપ ધર્મસિંહે કીધું છે મળે તું આપે આવીશો ઇંગ્રોળીને જગત મૂકી અને અહીં મારા લીમડે ટીંગાણીશો માટલી ટીંગાણી છે કાલ હવારે કોઈ પાલખ્યું લેશે તો અરે મારા ધર્મસિંહા હું આપે આવીશું અને માટલીની માથે છો હવા વચ્ચે નાગણી બની જો ઠાલે કલીએ શેતન થોડું ન માંડું અને લીમડે એકથી દૂધ ન વરાવું ને એનો ધનસિડાની જમીનો ખોટ લાગી જાય ખોટ લાગી જાય ખોટ લાગી જાય એમ નહીં હું કહું એમ જોજે તારી દેવીના કુંડાની મહેમાનગતિ માણવી હોય ને બાપ ગળામાંથી 51 મોતીડાનો હાર તોડી મરી નાદ સંદરવા માથે નાખી દીધો પછડી માથે નાખી દીધો કે લે હવે તારા ભાગલે દેવી હોય ઉગલા પણ ઉકા ડોહાઈ તને એટલું કીધું કે મળી મન જલવા કોણે મને વેઠ્યું બતાવી મન જલવા કોણે વેઠ્યું મને બતાવી મારી માથે આબ તૂટી પીડ્યો મરી નાત્યો પણ મારી માં હીરુડી હતા ને ભાઈ દેવીને ટપોરો માર્યો તો બગરીયું લટુ સુટી મેલી કેવી માઉં બગરીયું લટુ સુટી મેલી મારી માં હીરુડી ટપોરો માર્યો મારી દેવી मला उपला निश्चित्री મારા ઉગલાની નહીં જાય આજ મારી દેવી હકતડીની વાતો